गुड मॉर्निंग स्टूडेंट्स। दोस्तों आज चैप्टर नंबर 3 प्रवाह विद्युत एना नीट जेडबल ना के एमसीक्यू सॉल्व करवाना छे। दोस्तों अहीं तमने एवुं कहूं छूं कि प्लीज दोस्तों आ बधा एमसीक्यू माटे कई अंशे कैलक्युलेशन आवशे, तो प्लीज नोट पेन लेन तैयार थी जाओ जेथी आपणे बहु सरळताथी सारी रीते एमसीक्यू सॉल्व करी शकीए। दोस्तों तमारी सामे पहेलो एमसीक्यू 200 ओम अवरोधवाळुं ए मीटर अने 20 ओम નો શન્ટ જોડ્યો છે, તો સાચું કહું તો ફાઇનલી અવરોધ દોસ્તો શન્ટ હંમેશા સમાંતરમાં જોડાય, તો મારે જો અવરોધ જોઈતો હોય તો સમાંતરમાં હોય એટલે ગુણાકાર ભાગ્યા સરવાળો, એટલે કે 200 × 20 સરવાળો કરશો એટલે 220, 0 0 કટ એટલે અહીંયા આવશે 11। दोस्तों मारी पासे फाइनली अवरोध आई गयो 200/11 ओम। हवे वात अहीं नथी पती, हवे शुं करो छो 4 ओम अवरोध अने 10 वोल्टनी बेटरी साथे जोड़ो छो, तो आ तमारी 10 वोल्टनी बेटरी आई गई। हवे ध्यानथी सांभळजो, आ तमारो जे अवरोध छे ए आर डेश अने एनी साथे तमे जे बेटरी जोड़ो छो एनो अवरोध 4 ओम, तो तमारे समझू पड़ से ने बेटा कि आ बन्ने से मा थया कि आ बन्ने अवरोध श्रेणी मा थया, तो फाइनली अवरोध आर बराबर 4/200/11 सरवाड़ो करसो एटले 11 × 44 एटले 244/11 ओम। दोस्तों फाइनली आटलो अवरोध मळे। हवे तमे प्रवाहनी वात करो छो तो ओमनो नियम भणी गया, V इज इक्वल टू आई आर, आई ने करता बनावशो तो वी बाय आर। चलो दोस्तों वोल्टेज कितला आपेला छे आपणने रकम में 10 वोल्ट, अवरोध कितलो लईने आया के 224, 11 ऊपर जशे। दोस्तों हूँ एवुं कहूँ बे उड़ाड़ो ले एक बे अहींया 5, 11 × 55 / 122 एम्पियर, देट मीन्स डी इज माय राइट आंसर। दोस्तों केटलो सरस दाखलो हतो जे आपणे इजीली सॉल्व करी नाख्यो। नेक्स्ट किरचॉफ नो प्रथम नियम, दोस्तों याद करो किरचॉफ नो पहेलो नियम ए प्रवाह माटे अगत्यनो छे, एटले आनी अंदर लखवा जईए तो विद्युत भारनुं संरक्षण थाय, कारण के आपणे समय छे ने ए सरखो लीधेलो। ज्यारे बीजो नियम याद करो सिग्मा ई इज इक्वल टू सिग्मा आई आर, એટલે સીધી વાત છે કે ઊર્જાની વાત થઈ, તો ચેક કરો પ્રથમ નિયમ વિદ્યુત ભાર સંરક્ષણ, યસ બી ઇઝ માય રાઈટ આન્સર, પ્લીઝ આ ધ્યાનમાં રાખવા જેવા એમસી। નેક્સ્ટ તમને એવું કહે છે અર્ધવાહકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા અને હોલની સંખ્યા ઘનતાનો ગુણોત્તર 7/5 છે, અને તેમના પ્રવાહનો ગુણોત્તર એટલે કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ ભાગ્યા હોલનો પ્રવાહ 7/4 છે, તો ડ્રિફ્ટ વેગનો ગુણોત્તર આ ઇલેક્ટ્રોન આ હોલ એનો ગુણોત્તર શોધો। ચલો દોસ્તો સૂત્ર યાદ કરવા જાઓ, આપણે બધા બહુ અગત્યના સૂત્રો તૈયાર કરી ચૂક્યા છીએ, આઈ હોપ તમને આવડે છે ઓફિશિયલી સૂત્ર I ઇઝ ઇક્વલ ટુ એ વી એન ઈ અવનીવાળું। હવે કંઈ જ ના કરો, અહીંયા મને એવું કહો ઇલેક્ટ્રોન ભાગ્યા હું હોલ કરું સફળ એટલે એ વી ઇલેક્ટ્રોન ડ્રિફ્ટ વેગ સંખ્યા ઘનતા ઇલેક્ટ્રોન હોલ। મારા વાલા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીં ક્ષેત્રફળને લેવા દેવા નથી, વીજભારને લેવા દેવા નથી, તો હવે શાંતિથી કિંમત મૂકો। ચલો તમને આઈ બાય આઈ એચ આપેલું છે જેને આપણે 7/4 કહી દઈએ। ડ્રિફ્ટ વેગ શોધવો છે તો ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ ભાગ્યા હોલનો ડ્રિફ્ટ વેગ, અને એની બાય એને એ 7/5 7/7 કટ, તો વી ભાગ્યા વી એચ ઇઝ ઇક્વલ ટુ 5/4। દોસ્તો ધ્યાનથી જોઈ શકો છો 5/4, દેટ મીન્સ એ ઇઝ માય રાઈટ આન્સર। કેટલું સરસ આપણે અવનીવાળો સૂત્ર જેને પ્રવાહ ઘનતા માટે યુઝ
नेक्स्ट, एक बल्ब ना फिलेमेंट नो तापमान क्या तमने थीटा वन आप 100 डिग्री सेल्सियस अने ए वक्ते अवरोध 100 ओम छे, आ छे अल्फा, तो 200 ओम क्यारे थाय? दोस्तों एनो मतलब तमारे सूत्र याद करवू पड़शे। चलो सूत्र याद करवा जाओ तो आपणे आवुं शीखवाडलुं, आर बराबर आर वन प्लस आल्फा थीटा माइनस थीटा जीरो। तमारे अहीं एज काम करवानुं छे कारण के बे शक्यताओ छे, एटले काम करो आर टू इज इक्वल टू आर वन, वन प्लस आल्फा थीटा टू माइनस थीटा वन। दोस्तों तमने आनाथी बहु जल्दी आंसर आवशे। चलो आर टू केटलो अवरोध छे आयो 200, आर वन एटले वन प्लस आल्फा थीटा टू मारे शोधवानुं छे अने थीटा वन मने आप्युं छे 100 डिग्री। दोस्तों आ बे जीरो उड़ी जशे एटले अहींया बे आवशे, प्लस एक ने आम लाओ एटले माइनस एक, आल्फा थीटा टू माइनस 100 એટલે આ એક, આલ્ફા નીચે જશે, જો આલ્ફા નીચે જશે તમે ધ્યાનથી જોઈ શકો છો દોસ્તો એ પ્રમાણે તમારે અહીં કિંમત મૂકવાની થશે। ઓકે તો દોસ્તો તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા તમારે ખાલી કિંમત મૂકવાની છે। ચલો તો તૈયાર થઈ જાઓ અને ખાલી કિંમત મૂકી દઈએ એટલે તમારું કામ દોસ્તો સરળતાથી થઈ જશે। આલ્ફા, આલ્ફા આપણને આવો આપેલો છે અને આવું લખી દઉં દોસ્તો 5 × 10⁻³, 5 × 10⁻³ ઉપર જાય એટલે 1, 2 અને 3, ચલો એની વાર્તા બી પૂરી, ઇઝ ઇક્વલ ટુ થીટા ટુ માઇનસ 100। ચલો ઉડાડો તો અહીંયા દોસ્તો 200 આવશે અને આ માઇનસ 100 અહીંયા જાય, આ 200 એઝ ઇટ ઇઝ, આ પ્લસ 100 એટલે થીટા ટુ બરાબર દોસ્તો 300 ડિગ્રી સેલ્સિયસ। જોઈ શકો છો સી ઇઝ માય રાઇટ આન્સર, તો આપણે આનો બી જવાબ બહુ સરળતાથી લઈ શકીએ। નેક્સ્ટ, બીની અવરોધકતા એની અવરોધકતા કરતા બમણી છે, તો બીની અવરોધકતા અને એની અવરોધકતાનો ગુણોત્તર બે કહેવાય, કેમ કે બીની અવરોધકતા વધારે છે। એ જ રીતે હવે બી તારનો વ્યાસ એ તારના વ્યાસ કરતા બમણો છે, વ્યાસ એટલે ડાયામીટર, કોનો? બી તારનો વ્યાસ કોના કરતા? એ કરતા બમણો છે એટલે એનો ભાગાકાર બે। તો શું વ્યાસ એટલે જો મારે ત્રિજ્યામાં જરૂર પડે તો 2r લખાય? યસ સર, હા, કારણ કે વ્યાસ એ ત્રિજ્યા કરતા ડબલ હોય તો 2 કટ। હવે જો બંને તારના અવરોધ સમાન હોય એટલે આર એ બરાબર આર બી, તો લંબાઈનો ગુણોત્તર શોધો। દોસ્તો અવરોધનું તમે સરસ મજાનું સૂત્ર તમે જાણો છો, આર ઇઝ ઇક્વલ ટુ રો એલ બાય એ, એ એ ઇઝ ઇક્વલ ટુ રો એલ બાય એ બી બી બી। હવે તમે ખાલી શું શોધવાનું છે જુઓ બેટા, તમારે શોધવાનું છે એલ બી ભાગ્યા એલ એ। ચલો એલ બી ભાગ્યા એલ એ, તો આને સામે લઈ જાઓ રો એ એ બી, અહીંયા રો બી, આ નીચે જશે એલ એ। દોસ્તો તમે આનો ભાગાકાર જાણો છો, આ રહ્યો તમારો ગુણોત્તર, આને 1/2 લખી શકો, અને એ જ રીતે આ ક્ષેત્રફળ છે, ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર, આ બી ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર, આ એ પાઈ પાઈ કટ, આ 1/2 એઝ ઇટ ઇઝ। દોસ્તો આ હોલ સ્ક્વેર કરી દો, આની વેલ્યુ 1/2 આપેલી છે, તો બે વાર લખી દઈએ તો 2 કટ, ધેટ મીન બે ઇઝ માય રાઇટ આન્સર। તમે જોઈ શકો છો બી મારો સાચો આન્સર તમારી સામે છે। દોસ્તો આગળ જઈએ, હજી એક સરસ મજાનો એમસીક્યુ તમને આ સર્કિટ આપી છે, તમે આ સર્કિટને જોઈને વિસ્ટન બ્રિજનો કન્સેપ્ટ બનાવવા જાઓ તો કઈ રીતે બનાવી શકાય? ચલો કેટલા વોલ્ટ છે? 5। હવે તમે એક કામ કરો, આ બધા જ બિંદુઓને નામ આપી દો, જોઈ શકો છો નામ તમારી રીતે આપી દો, એ બી સી અને ડી। તમારે પ્રવાહ શોધવો છે તો દરેક અવરોધને દોસ્તો ગોઠવો, આ તમે સમજી ગયા હશો
एक रीते विस्टन ब्रिज जेवी सर्किट बनी गई अने आ तमारी बैटरी जे आपणे दोरी दीधी एज इट इज केटला वोल्टनी छे 5 वोल्ट। चलो हवे दोस्तों बधाने जॉइंट करो तो बी अने सी वच्चे आवशे आ आ पांच अहींया दोरी काढ़िए अहींया दोरी दईए 10 आ वच्चे वाळू 10 एज इट इज अहींया सी आ बी छे आ ए छे आ सी छे आ डी छे। चलो बी अने डी वच्चे नो अवरोध केटलो छे दोस्तों 10 आ अवरोध थई गयो 20। तो आपणे पहेलू काम ए करीशुं के आखी सर्किट ने सिम्प्लिफाई कर देशुं। चलो हवे तमे कई ज नहीं खाली किंमतोनो गुणोत्तर याद करो आपणे जे शीखवाड्युं ए प्रमाणे। जो आ बन्ने नो गुणोत्तर अने आ बन्ने नो गुणोत्तर सरखो छे हा आ 10 भाग्या 20 सरखो छे तो वच्चे नो अवरोध ध्यान में लेवाय नहीं। दोस्तों हवे तमारी सर्किट केवी थई आ 5 आ 10 आ 10 आ 20 तमारे वच्चे नो अवरोध ध्यान में लेवानो नथी अने आ रही तमारी बैटरी केटला वोल्टनी छे दोस्तों 5 वोल्ट। चलो हवे तमे सादी रीते गणतरी करी सको छो 10 ने 5 15 तो ऊपरनी सर्किट थई गई 15 ओम आ थई गई 30 तो आ थई गई तमारी 30। મારા વાલા વિદ્યાર્થી મિત્રો આ બંને સમાંતરમાં છે તમે ફટાફટ કેલ્ક્યુલેટ કરી શકો છો ગુણાકાર ભાગ્યા સરવાળો તો 15 તરી 45 અને ઉપર જશે એટલે 10 ઓમ અવરોધ મારી પાસે તૈયાર છે અને હવે જો એની અંદર કિંમત મૂકી દઈએ તો સૂત્ર યાદ કરો V is equal to IR કેટલા વોલ્ટ છે 5 આઈ તમારે શોધવાનું છે આ 10 એઝ ઇટ ઇઝ y बराबर 5 भाग्या 10 એટલે 1/2 અર્થાત 0.5 એમ્પિયર। યસ તો c ઇઝ માય રાઈટ આન્સર। તમે જોઈ શકો છો દોસ્તો કેટલા સરસ સરસ MCQ આપણે સોલ્વ કરીએ છીએ। નેક્સ્ટ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે a બિંદુ પાસે સ્થિતિમાન શૂન્ય તો અહીંયા સ્થિતિમાન તમે શૂન્ય અને તમારે શોધવું છે b પાસેનું આ તમારે શોધવું તો અહીંયા દોસ્તો કિર્ચોફનો નિયમ વાપરવો પડશે। તમે ક્યાં તો આ લૂપ પસંદ કરી શકો ક્યાં તો આ લૂપ પસંદ કરી શકો ક્યાં તો વચ્ચેવાળું લૂપ। દોસ્તો અહીંયા મને અવરોધ ખબર નથી અહીંયા પણ અવરોધ ખબર નથી એટલે હું આ લૂપ પસંદ કરીશ આર્યુ લૂપ તમે જોઈ શકો છો। દોસ્તો જેવું આ લૂપ પસંદ કરીશ તમારી સામે સર્કિટ આવી ગઈ છે તમે જોઈ શકો છો એ પ્રમાણે। બસ ચલો હવે તમારે કિર્ચોફનો નિયમ વાપરવાનો છે। તમે ક્યાં છો તો એ પાસે છો ચલો ત્યાંથી સ્ટાર્ટ કરો છો છેલ્લે સાઇન મોટી મોટી એટલે પ્લસ તમારી દિશા અને પ્રવાહની દિશા સરખી છે પણ આ સાઈડથી પ્રવાહ આવે છે તો પ્લસ આઈ ઇન્ટુ આર એટલે આ બંનેનો ગુણાકાર થઈ ગયો 2। અહીંયા આ સાઈડ જશો છેલ્લી સાઇન નાની છે એટલે માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ વીબી આ બંને કટ આનું સ્થિતિમાન 0 આ 1 તો VB બરાબર 1 વોલ્ટ ધેટ મીન્સ C ઇઝ માય રાઈટ આન્સર। તો સો આવી બારીકાઈ રાખજો કે તમને અવરોધ કયો આપ્યો છે એ પ્રમાણે તમારે કેલ્ક્યુલેશન કરવાનું છે। નેક્સ્ટ ચોક્કસ પદાર્થને ધીમે ધીમે 10 સેન્ટીમીટર સુધી સંકોચવામાં આવે તો સો સંકોચન કરો એટલે લંબાઈનો સંબંધ થયો। આપણે શોર્ટ ટ્રીક યાદ કરીએ આર ચલે છે 1/2 આર ચલે છે એલ સ્ક્વેર મેં કીધેલું તમને સંકોચન કરવામાં આવે ખેંચાણ કરવામાં આવે તો તમારી પાસે તૈયાર છે આર ચલે છે એલ સ્ક્વેર તો શોર્ટ ટ્રીક બનાવો 100 હોય કેટલા ટકા 10% ભાગ્યા 100 એટલે આ થયું 110 ભાગ્યા 100 1. દોસ્તો સ્ક્વેર છે સંબંધમાં તો સ્ક્વેર લખીશું 11^121 મારું કામ થઈ ગયું એનો નવો અવરોધ 1.21 ગણો થાય તો 1.21 ઓપ્શન આવતો હોય સાચો દેટ મીન્સ ડી ઇઝ માય રાઈટ આન્સર। અને વિશિષ્ટ અવરોધ દોસ્તો વિશિષ્ટ અવરોધ એટલે જ અવરોધકતા અવરોધકતા તા એટલે તાપમાન જાત ઉપર આધાર રાખે
એટલે અવરોધકતામાં કશો ફરક પડે નહીં. પ્લીઝ દોસ્તો યાદ રાખજો. નેક્સ્ટ, કોઈ લોખંડના તારનો અવરોધાર છે, તેની લંબાઈ અને ત્રિજ્યા બમણી કરીએ છીએ. ચલો હવે મને ફરી વાર યાદ કરાવો. આર ચલે છે, એલ બાય એ લખી શકે, આર ઇઝ ઇક્વલ ટુ રોલા હતું. તમે લંબાઈ બમણી કરો છો એટલે લંબાઈ 12 થવાની, નવા અવરોધ માટે આર ડેશ, અને ત્રિજ્યા એટલે ક્ષેત્રફળની વાત કરો તો પાઈ આર સ્ક્વેર, એટલે મારે અહીંયા 4, અહીંયા જો દોસ્તો લખું ને તો આર ચલે છે એલ, અહીંયા લખી દઉં પાઈ આર સ્ક્વેર, અહીંયા 2 આર એટલે વર્ગ થશે એટલે 4 પાઈ આર સ્ક્વેર. દોસ્તો થોડુંક ઉડાડું તો આર ડેશ ચલે છે એલ અપોન 2 પાઈ આર સ્ક્વેર. મારે કશું જ નથી કરવાનું દોસ્તો, બંનેનો ભાગાકાર કરવાનો છે. એલ અપોન 2 પાઈ આર સ્ક્વેર, એલ અપોન પાઈ આર સ્ક્વેર કટ, તો સાદી ભાષામાં એ અવરોધ અડધો થયો તેવું કહેવાય. તો અડધો વાળા તો બે ઓપ્શન છે, આ બી આવે અને આવે, પણ લંબાઈ બદલાય, ક્ષેત્રફળ બદલાય, પણ વિશિષ્ટ અવરોધ કેવો રહે દોસ્તો? અચળ. દેટ મીન્સ બી ઇઝ માય રાઈટ આન્સર. તો આ બધી એમસીક્યુની પેટર્ન એટલા માટે લાયા છીએ કે બારીકાઈથી તમે આ બધું સોલ્વ કરી શકો. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વી વોલ્ટ સાથે એ બી વચ્ચે જોડ્યું છે. હવે તમે જો આ પોઈન્ટને ધારીને જુઓ તો આને ઉચકીને આમ લઈ જાઓ, આ તમારો અવરોધ ઈ અને ઈ વચ્ચે છે એઝ ઇટ ઇઝ. આને ઉચકીને આમ લાવશો તો આ એક અવરોધ અહીંયા, જો અવરોધ અહીંયા, આ થઈ ગયું તમારું પોઈન્ટ એ. આ બી ઈ વાળું બી એઝ ઇટ ઇઝ, આને દોરી કાઢો, આને દોરી. તો વિસ્ટન બ્રિજનો કન્સેપ્ટ છે એટલે વચ્ચેનો અવરોધ ધ્યાનમાં લેવાશે નહીં. એટલે આર આર દોસ્તો તો ઉપરનો અવરોધ થયો 2R, એઝ ઇટ ઇઝ નીચેનો અવરોધ બી 2R. આ બંને સમાંતરમાં છે એટલે ફાઇનલી તમારો અવરોધ થઈ ગયો R. બસ તમારે કઈ જગ્યાએ એ એફ સી ઈ બી, એ એફ સી ઈ બી માંથી પસાર થતો પ્રવાહ, તો ઓહ્મનો નિયમ ઇક્વલ ટુ આઈ આર, આઈ ઇઝ બાય આર, વોલ્ટેજ એઝ ઇટ ઇઝ રહેશે. તમારો અવરોધ દોસ્તો કેટલો છે તમે જોઈ શકો છો, તમારો અવરોધ આર છે. હા કે ના દોસ્તો? જો તમારો અવરોધ આર હોય તો તમે જોઈને જ મને કહી શકો છો કે એનો અવરોધ બી આર જ થવાનો હે ને. તો તમારો આન્સર બે જ મિનિટમાં આવી ગયો કે વી ઇઝ ઇક્વલ. પણ તમારે કોની કોની વચ્ચે જોઈએ છે પ્રવાહ? ચેક કરો, તમને જે પ્રવાહ જોઈએ છે આ વિસ્ટન બ્રિજ બની ગયો કન્ફર્મ. તમે દોસ્તો સમજ્યા? જો હું તમારી જગ્યાએ હોઉં તો આ આખાનો અવરોધ થયો, તમને એ એફ સી ઈ બી એ જમજો, એ એફ આ એફ આ સી આ ઈ બી આખાનો થયો, પણ આનો કેટલો અવરોધ લેવાનો તમારે? 2R. ભૂલ ના કરતા સમગ્ર પરિપથ કે તો આ આન્સર, પણ તમને આપેલો પરિપથ છે એટલા માટે. ઓકે, ધ્યાનથી જોજો, સરસ એમસી. નેક્સ્ટ, આકૃતિમાં 18 વોલ્ટ અને 2 ઓહ્મ આંતરિક અવરોધ, આનો આંતરિક અવરોધ 2 વોલ્ટ છે, 12 વોલ્ટ અને 1 ઓહ્મ આંતરિક અવરોધ વાળી બેટરી છે. દોસ્તો આ બંનેનું જોડાણ જુઓ, વિરોધક જોડાણ છે. જો વિરોધક સ્થિતિમાં હોય તો સાચું ઈએમએફ કયું લેવાનું? તો સર મોટામાંથી નાનું બાદ કરો એટલે 18 - 12 એ સાચા અર્થમાં 6, અને એનો ફાઇનલી અવરોધ જોવા જાઓ તો 1 - 2 એટલે 3 ઓહ્મ. બસ થઈ ગયું કામ. તમારે જો વોલ્ટ મીટરનું વાંચન જોઈએ તો વી ઇઝ ઇક્વલ ટુ ઈ માઇનસ આઈ આર ઈ. સાચા અર્થમાં મોટી બેટરી ધ્યાનમાં લેવી પડશે, 18 વોલ્ટ માઇનસ આઈ, તો
आ बने पर ते आई शोधी काढ़सो कई रीते के v इज इक्वल टू आई आर तो i इज इक्वल टू v बाय आर એટલે કે 6 ભાગ્યા 3 2 આઈ ની વેલ્યુ દોસ્તો 2 આર કયો લેવાનો તો 18 વોલ્ટ વાળો આર એટલે આ 2 તો 18 માઈનસ 4 ધેટ મી 14 વોલ્ટ ચેક કરો ડી ઇઝ માય રાઈટ આન્સર કારણ કે દોસ્તો આ બેટરી ડિસ્ચાર્જ થાય આનું ઘટે આ જ રીતે હું હેલ્પ કરું છું આ જ રીતે તમે 12 વોલ્ટ માટે વિચારો તો V ઇઝ ઇક્વલ ટુ E પ્લસ IR તમે જવાબ લાવો તમારો જવાબ પણ 14 જ આવવો જોઈએ તો તમે જાતે ટ્રાય કરો અને શું આન્સર આવે છે મને કહો નેક્સ્ટ એક વિદ્યાર્થી કોષ અને અવરોધના વિદ્યુતસ્થિતિમાનને V તેમાંથી પસાર થતો પ્રવાહ I એટલે એને જે આલેખ બનાવ્યો એ V વિરુદ્ધ I નો આલેખ છે તો એનો ઢાળ અને અંતઃકણ શોધો દોસ્તો ટર્મિનલ વોલ્ટેજનું સૂત્ર છે V ઇઝ ઇક્વલ ટુ E માઇનસ IR દોસ્તો આને હું કંઈક આ રીતે લખું છું તો સમજજો આનું આ સૂત્ર મેં અલગ રીતે લખ્યું કેમ તો Y ઇઝ ઇક્વલ ટુ MX પ્લસ C તો તમને એટલા માટે આ રીતે લખ્યું કે હવે તમે સમજી શકતા હશો કે આ તમારું શું થયું કહેવાય દોસ્તો આ તમારું અંતઃખંડ થયું અને આઈ ની સાથે જે સહગુણક છે આ તમારો ઢાળ કહેવાય તો માઇનસ આર અને ઈ ધેટ મીન્સ એ ઇઝ માય રાઈટ આન્સર દોસ્તો પ્લીઝ આ બધા એમસીક્યુ ધ્યાન રાખવા જેવા છે નેક્સ્ટ 12 ઓમ પ્રતિ મીટર અવરોધ ધરાવતારને 10 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા એક કામ કરો પહેલા આપણે અર્ધવર્તુળ માટે વિચાર એની લંબાઈ વિચારો તો પાઈ આર એલ પાઈ એઝ ઇટ ઇઝ દોસ્તો આર એટલે ત્રિજ્યા 10 સેન્ટીમીટર છે એટલે 0.1 મીટર થાય હવે તમે એક કામ કરો ને એનો અવરોધ શોધી કાઢો તો અવરોધ આર ઇઝ ઇક્વલ ટુ તમે આપેલો અવરોધ ગુણ્યા લંબાઈ કેમ આ રીતે 1 મીટર એ 12 ઓમ તો 0.1 પાઈ એ કેટલા સાદી ભાષામાં બધાનો ગુણાકાર 12 0.1 પાઈ ધેટ મીન્સ 1.2 પાઈ ચલો તમને અવરોધ મળી ગયો હવે એ અને બી પાસેનું શોધવાનું કીધું ઓ બાપા રે તો હવે તો શું કરીશું તો જુઓ અહીંયા બી તમારો અવરોધ 1.2 પાઈ અહીંયા બી તમારો અવરોધ 1.2 પાઈ દોસ્તો આ બંને સેમાં થયા સમાંતર તો યાદ કરો શોર્ટ ટ્રિક સમાંતરમાં અડધું થાય તો 1.2 પાઈ ભાગ્યા 2 તો 0.6 પાઈ ઓમ બોલો કેટલા સરસ દાખલા તમારી સામે આવી ગયા દોસ્તો અને તમે એને સોલ્વ કરી શકો હજી એક સરસ એમસી 2 ઓમ અવરોધ ધરાવતા 3 આ 1 આ 2 અને એસ વિસ્ટન બ્રિજની ચોથી ભુજા 2 ઓમ 2 ઓમ આ 2 ઓમ આની સાથે આ એક્સ છે અને આ 6 છે આ વિસ્ટન બ્રિજ સંતુલનમાં છે મારા વાલા દોસ્તો સંતુલનમાં શબ્દ આવી ગયો તમારું કામ થઈ ગયું સંતુલનમાં હોય એટલે આ બંનેનો ભાગાકાર ઇઝ ઇક્વલ ટુ આ બંનેનો ભાગાકાર થવો જોઈએ તો 2 ભાગ્યા 2 ઇઝ ઇક્વલ ટુ 2 તો આ બંને સેમાં જોડાયા છે તમે ધારીને જુઓ સમાંતર શબ્દ આવ્યો સમાંતર એટલે ગુણાકાર ભાગ્યા સરવાળો ગુણાકાર ભાગ્યા સરવાળો તો શું આ બંને કટ આને સામે લઈ જાઓ એક્સ ઇઝ ઇક્વલ ટુ આને અંદર ગુણો એક્સ પ્લસ 6 સામે લઈ જાઓ 4x ઇક્વલ ટુ 6 ક્યાંક ભૂલ કરી લાગે છે દોસ્તો આપણે શાંતિથી ગણી લઈએ આ બંનેનો ભાગાકાર એઝ ઇટ ઇઝ આનો ભાગાકાર 2 એઝ ઇટ ઇઝ એસનું મૂલ્ય આ એક્સ છે એટલે જ એસ હો આનું મૂલ્ય તમારે શોધવાનું જ્યારે એસને સમાંતર 6 સાથે જોડતા સંતુલનમાં આવે છે તો એસનું મૂલ્ય શોધો એને આપણે એક્સ ધાર્યું બંનેની કિંમત મૂકી આ બંને ઉડી ગયા આ 6x સામે ગયું 2x પ્લસ 12
4x^12 दोस्तों जोई शकाय छे x = 3 आई गयो तमारो आंसर दोस्तों। आ रीते हूँ तमने शक्य एटला एमसीक्यू सॉल्व करावतो रहीश। प्लीज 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 अमारी चेनल साथे जोड़ायेला रहो। तमारो बधानो खूब खूब आभार अने आज रीते आपणे बधा एमसीक्यू सॉल्व करता रहीशुं दोस्तों। थैंक यू फॉर वॉचिंग माय चेनल दोस्तों।